નમસ્કાર, આપ જોઈ રહ્યા છો G24 કલાક બુલેટ ન્યૂઝ સાથે હું છું આપની સાથે દીક્ષિતા। શરૂઆત ભાવનગરથી મહત્વપૂર્ણ સમાચારોથી કરીશું। શહેરમાં પવન સાથે ભારે વરસાદ વરસ્યો છે। ભારે વરસાદને કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા છે। અનેક વિસ્તારમાં પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે। ભાવનગર વર્તી સિસરમાં પવન સાથે વરસાદ વરસ્યો તો ભાલ પંથકમાં પણ ગાજવીજ વરસાદ વરસી રહ્યો છે। વરસાદથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે। तो भावनगરના દ્રશ્યો જુઓ। એકાએક ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થઈ અને તેની સાથે વરસાદ વરસ્યો અને તેના કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા છે। વાહન ચાલકો કે જે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો અને કેટલીક જગ્યા પર વરસાદને કારણે વાહનો પણ બંધ થઈ ગયા। ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો ભાવનગર શહેર અને ગ્રામ્ય બંને વિસ્તારમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા। એકંદરે ગરમીથી રાહત મળી હતી, કારણ કે અત્યારે થોડા સમય પહેલાં ગરમીનો જે પારો હતો 40, 39, 38ની આસપાસ રહેતો હતો, તેનાથી આંશિક રાહત મળી છે। પરંતુ આ કમોસમી વરસાદ ખેડૂતો માટે આફતરૂપી સાબિત થઈ રહ્યો છે। ભાવનગરના આ દ્રશ્યો છે। રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને તેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યા છે। કેટલાક વાહનો છે આ વરસાદને કારણે બંધ પણ પડ્યા। તો ભાવનગરથી મહત્વના સમાચાર। ભાવનગર શહેરમાં પવન સાથે ભારે વરસાદ વરસ્યો। ભારે વરસાદને કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા છે। વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે। ભાવનગર વર્તી સિસરમાં પવન સાથે વરસાદ, ભાલ પંથકમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે। વરસાદથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે। ભાવનગર શહેરમાં સતત બીજા દિવસે પણ વરસાદનું આગમન થયું છે। ગઈકાલે જે રીતના વાત કરીએ તો બપોર બાદ વરસાદ થયો હતો અને આજે ફરી બપોર બાદ વરસાદ છે એનું આગમન થયું હતું। પ્રથમ ધીમી ધારે વરસાદ થયા બાદ ધોધમાર વરસાદ છે એ તૂટી પડ્યો હતો। સાથે કહીએ તો જે રીતના વરસાદ થવાના લઈને ભાવનગર વાસીઓ છે કે જે છેલ્લા ઘણા દિવસથી ભારે ગરમીથી પીડાતા હતા, તે લોકોને વરસાદને લઈને રાહત મળી છે, કારણ કે તાપમાનમાં ઘટાડો થતાં લોકોને થોડીક રાહત મળી છે। બીજી બાજુ ભારે વરસાદને લઈને અનેક વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યાને લઈને વાહન ચાલકો અને રાહદારીઓ છે એને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો। સાથે જે રીતના કહી શકાય કે વરસાદને લઈને જે ભીડબંધીથી લઈને કાળાનાળા સુધીનો વિસ્તાર છે કે ત્યાં ટ્રાફિક જામ થવાને લઈને લોકોને હાડમારી ભોગવવાનો વારો આવ્યો હતો। નવનીત દલવાડી, જી મીડિયા, ભાવનગર।